તો મારા વાલા ગુજરાતીઓ, સ્વાગત છે તમારું આપણી ગુજરાતી ચેનલ TGB ગુજરાતી પર. અને મિત્રો, આજ આપણે વાત કરવાની છે વોટ્સઅપ સ્ટીકરની. કારણ કે મિત્રો, તમે વોટ્સઅપમાં તો ઘણા બધા સ્ટીકર જોયા જ હશે, પણ મિત્રો આજ હું તમને જે ટ્રીક બતાવવાનો છું તેની મદદથી મિત્રો તમે તમારા ફોટાનું વોટ્સઅપ સ્ટીકર બનાવી શકશો અને વોટ્સઅપમાં તમારે જેને સેન્ડ કરવું હોય એને સેન્ડ પણ કરી શકશો. તો મિત્રો, વધારે સમય તમારો નથી બગાડવો, પણ એની પહેલાં મિત્રો, જો હજી સુધી તમે આપણી ચેનલ TGB ગુજરાતી સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ લાલ બટન દબાવીને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અને મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો કોઈ પણ ચાર્જ હોતો નથી. અને મિત્રો, એની બાજુમાં તમને જે નોટિફિકેશન બેલ દેખાય છે તેને પણ તમે ઓન કરી લેજો, જેથી કરીને મિત્રો જ્યારે હું નવો વિડીયો અપલોડ કરું તો એની માહિતી તમને મળતી રહેશે. તો મિત્રો, ચાલો આપણે સમજીએ તમે પણ તમારા ફોટાનું વોટ્સઅપ સ્ટીકર કઈ રીતે બનાવી શકો છો. મારું નામ છે મુકેશ ને તમે જોઈ રહ્યા છો આપણા બધાની ગુજરાતી ચેનલ TGB ગુજરાતી. તમારા ફોટાનું વોટ્સઅપ સ્ટીકર બનાવવા માટે તમારે આ બે એપ્લિકેશનની જરૂર પડશે, અને આ બંને એપ્લિકેશનની સાઇઝ 2 MB કરતાં પણ ઓછી છે. અને મિત્રો, આ બંને એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે. અને મિત્રો, તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે વિડીયોના નામ ઉપર તમે ક્લિક કરશો એટલે વિડીયોનું ડિસ્ક્રિપ્શન ખુલી જશે, અને એની અંદર મિત્રો મેં આ બંને એપ્લિકેશનની લિંક આપી દીધી છે. તે લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન થઈ જશે, અને ત્યાંથી પણ તમે આ બંને એપ્લિકેશનને ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, અત્યારે આપણે વાત કરીએ છીએ બેકગ્રાઉન્ડ ઇરેઝરની. તો મિત્રો, બેકગ્રાઉન્ડ ઇરેઝર તમે ડાઉનલોડ કરી લો. ડાઉનલોડ કરીને તમે મિત્રો આને ઓપન કરશો એટલે તમારી સામે એક આ રીતનું પેજ આવી જશે. ત્યાર પછી તમને અહીંયા જે લોડ ફોટોનું ઓપ્શન લખેલું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની ગેલેરી આવી જશે. અને મિત્રો, તમારા મોબાઈલની ગેલેરીમાંથી કોઈ પણ એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. તો મિત્રો, અત્યારે આપણે આ ફોટાને સિલેક્ટ કરી લઈએ છીએ. ત્યાર પછી મિત્રો, તમારે જો ફોટો અહીંથી ક્રોપ કરવો હોય તો ક્રોપ કરી શકો છો. આ રીતે તમારે જો ક્રોપ કરવું હોય તો ફોટાને ક્રોપ પણ કરી શકો છો. અને મિત્રો, અહીંથી તમે આપી દો ડન. ડન આપો એટલે મિત્રો અહીંયા તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. એમાં મિત્રો, જે પહેલું ઓપ્શન છે તેની ઉપર તમે જો તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ એક જ કલરનું હોય તો મિત્રો એક ક્લિકમાં જ તમે તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકો છો. અને મિત્રો, આ જો તમારા ફોટાનું બેકગ્રાઉન્ડ એક કલરનું ન હોય તો અહીંયા જે મેજિક લખેલું છે તેની ઉપર ક્લિક કરીને તમે આ રીતે પણ ફોટાનું બેકગ્રાઉન્ડ ઇરેઝ કરી શકો છો. અને મિત્રો, છેલ્લું ઓપ્શન છે ઝૂમનું. તો તમારે તમારા ફોટાને ઝૂમ કરીને કાંઈ પણ ઇરેઝ કરવું હોય તો તમે તે રીતે પણ ઇરેઝ કરી શકો છો. તો મિત્રો, તમે નિરાતે કરશો એટલે તમે બહુ સારી રીતે બેકગ્રાઉન્ડને ઇરેઝ કરી શકશો. અને ત્યાર પછી સમજી લો મિત્રો, અહીંયા એક મેન્યુઅલનું ઓપ્શન છે. તો તમારે જાતે કાંઈ પણ આવી રીતે ઇરેઝ કરવું હોય તો ઇરેઝ કરી શકો છો. અને મિત્રો, જો ભૂલથી તમે આવી રીતે આડાઅવળું ઇરેઝ કરી નાખ્યું હોય તો અહીંયા એક બાજુનું ઓપ્શન આપેલું છે રિપેરનું. તો તેની ઉપર ક્લિક કરીને જો તમારે રિપેર કરવું હોય તો આ રીતે રિપેર કરી શકો છો. અહીંથી એની સાઇઝ તમે નાની મોટી કરી શકો છો, અને આ રીતે ફોટો તમે રિપેર પણ કરી શકો છો. અને મિત્રો, તમારે જો કાંઈ પણ બેક લેવું હોય તો અહીંયા જે એક એરોનું નિશાન આપેલું છે તેની ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારે જો આગળ પાછળ ભૂલથી કે આડુંઅવળું થઈ ગયું હોય તો તમે આ રીતે એને બેક પણ આપી શકો છો. તો મિત્રો, અત્યારે આપણો વધારે સમય ન બગડે એના માટે મિત્રો ખાલી એક ક્લિકમાં જે બેકગ્રાઉન્ડ ઇરેઝ થાય છે તેને આપણે સિલેક્ટ કરી લઈએ. તો મિત્રો, આને આપણે સિલેક્ટ કરી લઈએ. ત્યાર પછી અહીંયા આપી દો ડન. ડન આપો એટલે મિત્રો તમારા ફોટા ઉપર જે વ્હાઇટ લાઇનિંગ તમને અહીંયા દેખાતી હશે તમે જોઈ શકો છો, ફોટાની ફરતે એક વ્હાઇટ લાઇનિંગ આવે છે. તો એક નંબર બે નંબર આપેલું છે તેની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો જે ફોટાની બાજુમાં જે વ્હાઇટ લાઇનિંગ આવે છે એને પણ તમે રિમૂવ કરી શકશો. ત્યાર પછી મિત્રો અહીંયા તમને એક સેવનું ઓપ્શન દેખાય છે, તેની ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો આ ફોટો તમારા ગેલેરીમાં સેવ થઈ જશે, અને અહીંયા તમે એને આપી દો ફિનિશ. તો મિત્રો, હવે વાત કરીએ છીએ બીજી એપ્લિકેશનની કે બીજી એપ્લિકેશનનો ઉપયોગ તમારે કઈ રીતે કરવાનો છે. પણ એની પહેલાં મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોની નીચે લાઇકનું બટન છે તે દબાવીને લાઇક કરી દેજો. જો કે તમે લાઇક કરો એનો મને 1 રૂપિયો મળવાનો નથી અને તમારો 1 રૂપિયો જવાનો નથી. પણ મિત્રો, હું જે વિડીયો બનાવું છું તે લોકોને ગમે છે કે નહીં તે જાણવા માટે જ હું તમને વિડીયો લાઇક કરવાનું કહું છું. અને મિત્રો, આ વિડીયો ઉપર આપણે ટાર્ગેટ રાખેલો છે
100 લાઇક નો. તો મિત્રો જેટલી જલ્દી થાય એટલી જલ્દી આ વિડીયોને તમે 100 લાઇક સુધી પહોંચાડી દો. તો ત્યાર પછી મિત્રો વૈયા જઈએ છીએ આપણે બીજી એપ્લિકેશનમાં. તો મિત્રો આપણે આ બીજી એપ્લિકેશન ઓપન કરી લીધી છે જેનું નામ છે પર્સનલ સ્ટીકર ફોર વોટ્સઅપ. અને ત્યાર પછી મિત્રો તમે જે કાંઈ PNG ફાઇલ બનાવી હોય છે તે દરેક ફાઇલ અહીંયા આવી જશે. પણ મિત્રો એક વસ્તુ યાદ રાખજો, તમારે ઓછામાં ઓછી 5 PNG ફાઇલ મતલબ કે 5 ફોટાનું બેકગ્રાઉન્ડ ઇરેઝ કરવાનું છે, ત્યાર પછી જ તમે આની અંદર એડ કરી શકશો. ત્યાર પછી મિત્રો તમે અહીંયા જે કાંઈ PNG ફાઇલ બનાવેલી છે તેની ઉપર તમે ક્લિક કરશો. એટલે મિત્રો અહીંયા તમે જેટલી PNG ફાઇલ બનાવેલી છે તે દરેક ફાઇલ તમારી સામે અહીંયા આવી જશે. અને મિત્રો અહીંયા જે લખેલું છે એડ ટુ વોટ્સઅપ, તમે તેની ઉપર ક્લિક કરશો એટલે આ બધી PNG ફાઇલ તમારા વોટ્સઅપમાં એડ થઈ જશે. ત્યાર પછી મિત્રો હવે આપણે વિયા જઈએ વોટ્સઅપમાં. તો મિત્રો તમે વોટ્સઅપમાં તમે જોઈ શકો છો અહીંયા ઇમોજી ઉપર હું ક્લિક કરું, ત્યાર પછી અહીંયા જે છેલ્લું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાનું છે. અને તમે મિત્રો જે કાંઈ PNG ફાઇલ આમાં એડ કરી છે તે દરેક ફાઇલ તમને અહીંયા જોવા મળી જશે. તો મિત્રો આ જે અપડેટ છે તે વોટ્સઅપ બીટા યુઝર માટે છે. અને જો મિત્રો તમે વોટ્સઅપ બીટા યુઝર ન હોવ તો તમે પણ વોટ્સઅપ બીટા યુઝર કઈ રીતે બની શકો છો તે વિડીયો તમે જોઈ શકો છો. આ જ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક વિડીયોની લિંક મેં આપેલી છે, તે લિંક ઉપર ક્લિક કરીને તમે પણ વોટ્સઅપ બીટા યુઝર બની શકો છો. મતલબ કે તમે વોટ્સઅપના બીટા વર્ઝનમાં જોઈન થઈ શકો છો. તો મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ હતું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, તમને કાંઈ પણ ન સમજાણું હોય તો આ વિડીયોની કોમેન્ટમાં કહી દેજો. અને આપણી ચેનલના નવા મહેમાનોને રિક્વેસ્ટ છે કે શક્ય હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણી ચેનલ ઉપર તમને આવા જ વિડીયો જોવા મળતા રહે છે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી ગુજરાતના દરેક વ્યક્તિને મારા તરફથી નમસ્કાર. ફરી મળીશું નવા વિડીયોમાં.